હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે આપણે બનાવીશું દૂધ પાક। ટ્રેડિશનલ રીતે બનતો આ દૂધ પાક સરસ ક્રીમી બનશે। શ્રાદ્ધમાં લગભગ બધાના જ ઘરે દૂધ પાક બનાવવામાં આવે છે। બહુ જ સરળ રેસીપી છે, તો ચાલો બનાવીશું। જો તમને મારી રેસીપીના વિડીયો પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઇબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો, જેથી મારી નવી રેસીપીના વિડીયો તમને સૌથી પહેલાં જોવા મળે। દૂધ પાક બનાવવા 1.5 લીટર ફૂલ ફેટનો દૂધ હોય તેવું જ લેવાનું। તો આ રીતે ફૂલ ફેટનું દૂધ લેવાથી આપણું દૂધ પાક સરસ ક્રીમી બનશે। હવે જે વાસણમાં આપણે દૂધ ઉકાળવું હોય ને તે વાસણમાં 1 ચમચી ઘી એડ કરી લેવાનું અને ઘીને બધી બાજુ સ્પ્રેડ કરી લેવાનું। તો આ રીતે ઘી સ્પ્રેડ કરવાથી દૂધ નીચે ચોંટશે નહીં। અને હવે તેમાં દૂધને આપણે ગરમ થવા એડ કરી લઈશું। ગેસની આંચ ચાલુ કરીને દૂધને ઉકળવા મૂકી દેવાનું। તો અહીંયા મેં 1.5 લીટર દૂધ લીધું છે, એટલે તેની સામે હું અહીંયા 1.5 ચમચી બાસમતી ચોખા લઈ લઈશ। પણ જો તમને વધારે ચોખા જોઈએ તો 1 ચમચી વધારે એડ કરી શકાય। ચોખાને પાણીથી ધોઈ લઈશું, જેથી તેનો ડસ્ટનો ભાગ નીકળી જાય। અને ધોયા પછી તેને કોરા કરી લેવાના અને પછી તેમાં 1 ચમચી ઘી એડ કરવાનું। તો બાસમતી ચોખામાં ઘી એડ કરવાથી દાણો સરસ છૂટો છૂટો રહે છે અને ઘી અને ચોખાને સારી રીતે મિક્સ કરી લેવાનું। તો તમે જોઈ શકો છો કે અહીંયા દૂધ પણ ઉભરો આવી ગયો છે, એટલે તેમાં ચપટી કેસર એડ કરી લેવાનું। પણ જો કેસર ના એડ કરવું હોય તો ઓપ્શનલ છે। હવે તેમાં ચોખા આપણે જે ઘીવાળા કરીને રાખ્યા હતા તે એડ કરી લઈશું અને દૂધને સારી રીતે ઉકળવા દેવાનું। તો જો તમે ગેસ આગળ ઊભા છો તો ગેસની આંચ વધારે કરીને દૂધને ઉકાળી લેવું। પણ જો કંઈક કામ કરતા હોય તો ધીમી આંચે રાખી લેવાની અને દૂધને વચ્ચે ચમચો ફેરવતા જવાનું। તો દૂધ પાક બનાવવામાં કોઈ ટાઈમ ફિક્સ હોતો નથી, તમારા ગેસની આંચ ઉપર ડિપેન્ડ કરે છે। હવે મેં અહીંયા બદામ અને પિસ્તાને ગરમ પાણીમાં પલાળી દીધા હતા, તે પણ સારી રીતે પલળી ગયા છે અને પિસ્તા પણ સારી રીતે પલળી ગયા છે। તો આ રીતે પલળી જાય એટલે તેની કતરણ કરી લેવાની। તો મેં બદામ અને પિસ્તા બંને 2 ચમચી લીધા છે। તો મીડિયમ આંચ પર દૂધને 20 મિનિટ જેવું ઉકળવા દેવાનું। તો 20 મિનિટ પછી અહીંયા ચોખા સારી રીતે ચડી ગયા છે। બસ આ રીતે મેશ થઈ જાય એટલે આપણે સારી રીતે અહીંયા ચોખા ચડી ગયા છે। જો ના ચડે તો થોડીક વાર થવા દેવાના। ચડી ગયા પછી તેમાં ચારોળી ઉમેરીશું અને ધ્યાન રાખવાનું કે ચોખા ચડી ગયા પછી જ તેમાં ખાંડ એડ કરવાની। તો મેં અહીંયા 100 ગ્રામ ખાંડ એડ કરી છે। ખાંડ એડ કરીને મેં 10 મિનિટ ફૂલ આંચ રાખીને દૂધને ઉકળવા દીધું છે। તો 10 મિનિટ પછી તમે જોઈ શકો છો કે દૂધ સરસ ઉકળી ગયું છે। તો તેમાં આપણે બદામ અને પિસ્તાની કતરણ એડ કરી લેવાનું। તો દૂધ બળીને અહીંયા ખાસું ઓછું પણ થઈ ગયું છે। તો દૂધ પાક જેમ ઠંડો થશે ને તેમ આપણો દૂધ પાક સરસ ઘાટો થતો જશે। તેથી બસ હવે આપણે આટલું જ એને ઉકાળવાનો છે દૂધને। હવે તેમાં 1/2 ટીસ્પૂન ઇલાયચી પાવડર અને 1/4 ટીસ્પૂન જાયફળનો પાવડર એડ કરીશું। તો જાયફળને મેં આદું છીણવાની છીણીથી છીણી લીધું હતું। મિક્સ કરી લેવાનું અને ગેસની આંચ બંધ કરી લેવાની। તો એકદમ પરફેક્ટ એવો દૂધ પાક બની ગયો છે। તો દૂધ પાકને ગરમ ગરમ પણ સર્વ કરી શકાય છે અને ઠંડો થયા પછી પણ સર્વ કરી શકાય છે। તો દૂધ પાકને ફ્રીજમાં મૂકીને ઠંડો થઈ ગયા પછી ખાવાની ખૂબ જ મજા પડે છે। તો એકદમ પરફેક્ટ એવો દૂધ પાક બનીને તૈયાર થઈ ગયો છે। જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો।